टाइगर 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 वंदे मातरम। ચાર વાગે નું બેઠું કોબરા વિડિયો કરાવ છોકરા એના માણસો મે એને બોલાવા છોકરા ઉંમર છોકરા એના માણસો છે એના માણસો પેપ કઈ ગયો ફૂલ ને પેપ આ પેપ છે પેપ નથી ચલાવ ફૂલ મારું સિટી માટે ને યા નો મરાય ભૈયા થોડું કે દબાય દાબી દો બાબા આનો તો તમે કી શીખી લીધું શોકમાં કા ડામરો જોવાય હા આ શું એ મારી કરું છે ચોકીદારી ઇન્સ્ટિટ્યુટ ભાઈ વિડિયો લેવા દે બાબા કાલે હું બરાબર યા હું કામ પાછા કરી શેટારો સેટરે શું તું સેટોરે ની માં શું હરી જઈ છો ના કરે છે હું છે ભાઈ નાખશે ને નાગણી છે વિડિયો બન એના જો બાર મોકલે ને આ છોકરા મને જોડી ને આવે કે પેપ લઈ લઉં ની પેપ લો પેપ પેપ ખુલ્લો થાય મતી રાખજે ઓલી લાંબી રાખી મતી તું જરો તે મને આ કરતી હતી એટલે પકસ નહીં લેવા દઉં નહીં એમની સાઈડ માં રહેજો તમે અરે પેપ તો હું તો કરું મિત્રો કોઈને કરડી જાય શૂટ કરી જાય તો તાંત્રિક ને માનવો નહીં, આયુર્વેદ ને માનવું કે પતે માનવું નહીં, ઝાડ પતે માનવું નહીં, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું. જય હિન્દ જય ભારત. કરડી જાય તો પછી પત્તા નિમક ખવરો ના ખવરો એ ન કરવાનું. તેલ મંદી તો દર્શન આપે દર્શન આપ્યા હવે દર્શન માન ફેર માંડી દર્શન આપ્યા દર્શન તમને હવે કઈ બોલ આવો દર્શન કરતા આ થાય ભાઈ પાના હાથ અટકો છે તે રાત દર્શન આપ્યા તમને હવે તો પકડીને ઓલું કે ઓલામાં મૂકી દો એને એ તો એ ભાઈ તું બેટા છે એ કઈ ને માણસો છે બધી આખી ગેમ છે એ આખે રમાડીએ રમકડાની વાત દર્શન આપ દો બધને હાલો બધી રસ્તી આવી જાવ બધી કેમ કરો બધને મજા આવ હાલો બધી કેમ કરો બાબા તમારી ગાડી કા ફૂટકાની ગાડી પર મૂકી ગાડી ગોઠવણી નથી પર મૂકી આ બાપા એ વાત સાંભળો હું અહીંયા હતો ને ઓલા પર જણાવતો હતો ઓલા બાપા તને તમે લેવા વાળા કતિક તમારે કાપી 4 વાગ્યાની વાત ઓવે ભાઈ તું પકડીને મૂકી દે ની મારો બાપા કાઈ જાય નહીં અમારે કેસે મારી ના આવે ને તો ના તમને હમે જાવ તમને હાલો એ છોકરા તમે બોલે આવડી બી જાય યસ હરી જવા
એ માં હવે પગે તો ઈનો સિપાઈ સિપાઈ ની લે નાની ડબલામાં નાખ દે એ ભાઈ સબલી દે નહીં ના ના ઈ જબલું ના દેવાય. આજે શૂટિંગ પણ તમે જ પીવું એ ઘડી જા ખાલી રમાડે. ત્યાં પછી શૂટિંગ થઈ ખરું ઈ નાઈ જાય હવે તમે અમે મસ્ત એ ખાલી કરતા રમાડે સીપીઓ હા સીપી બડા બડા ના બધી કરીને ખૂણા માં ખુલ્લા પડે ખૂણામાં મામા તો કરવું તો ઘરમાં કરી જાવ એ તો બીઓ એ તો રમાડે છે એ શૂટિંગ વધારે છે શૂટિંગ વધારે ને તે રમાડે છે એ હાથમાં પકડી લીધા હોય એની પાસે થાય બાબુ ડબલી મૂકી દો હાલો. ચાલો ડબલામાં હાલો એ ખાલી શૂટિંગ ઉતારે ને આ લોકો વિડીયો બનાવે ને બધું મને ખાવાની દીધી જાજી મોટું હલો હે ભાઈ નામ ભાવ ધાન તો શું મને એટલું તો બધું વોજુને કો વાત તૂટી જાય ને પછી ખબર પડી હવે પાટી તો જો મારી તી એ આટી મારી જીસ તો બડો બધી બંધ કરી દે કારણ કે મને